મારું નામ પૃથ્વી પારખિયા છે. મને દાંતમાં દુખાવો હતો, જો કે મારા દાંત વીક જ છે. મેં અગાઉ પણ કરાવેલી છે ટ્રીટમેન્ટ. પછી અમે SSYમાં જતા, મને ખૂબ જ જમવામાં પ્રોબ્લેમ હતી. પછી સાહેબને મળ્યા, પછી અમે અહીંયા સંજીવનીમાં આવ્યા. પછી એમાં મારે બે સાઈડ હતું કે બે સાઈડ દાંત કાઢવાની હતી, બે ફિલિંગ કરવાની હતી, એક બાજુ રૂટ કેનાલ કરવાનું હતું. પછી અમે અહીંયા આવ્યા, સરે જોયું તો કે બહુ બધી ટ્રીટમેન્ટ થશે, કે 7 સેટિંગમાં વારો આવશે. પણ મારે ટાઈમનું એડજસ્ટમેન્ટ નહોતું થાય એમ. સરને કીધું કે તમે કંઈક કરી દો એમ, તો પતી જાય વહેલું. તો સર કે હા ઓકે, તો એને મને 3 સિટિંગમાં કરી દીધું. પછી મારી રૂટ કેનાલ કરી અને એક દાઢ કાઢી હારે, તો કાંઈ પેઇન થયું નહીં. 1.5 કલાકમાં પતી ગયું બધું. પછી રૂટ કેનાલ કરી પણ કાંઈ પાછળથી પેઇન હતું નહીં એમ. સરે દવા લખી દીધી, કીધું કે જો તમને દુખાવો થાય તો લઈ લેજો. 3 દિવસની લખી દીધી હતી, પણ મેં કાંઈ દવા લીધી નહીં કે કાંઈ પીધી નહીં. પછી સેકન્ડમાં મને ફિલિંગ કરાવ્યું અને જે દાઢનું માપ લીધેલું હતું એ નાખ્યું. પછી થર્ડમાં મારી ત્રીજી દાઢ કાઢી અને બસ પૂરું થઈ ગયું. અને પછી લાસ્ટમાં કે એને મને ચેકઅપ માટે બોલાવી, પણ બધું ઓકે હતું. થેન્ક યુ.